પ્રવીણા આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ દાળ ફ્રાય એન્ડ જીરા રાઈસ। અને જો મિત્રો તમને મારા વિડીયો પસંદ હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ જીરા રાઈસ એન્ડ દાળ ફ્રાય। આપણે પહેલાં દાળ ફ્રાય બનાવી લેશું। એને પહેલાં આ મેં અડધો કપ તુવેર દાળ લીધેલી છે, એને આ બાઉલમાં હું જવા દઈશ। અને આ અડધો કપ મેં ચણા દાળ લીધેલી છે, એને પણ એમાં જવા દઈશ। અને આ અડધો કપ મેં મસૂરની દાળ લીધેલી છે, એને પણ એમાં જવા દઈશ। અને આમાં તમે મગની ફોતરી વગરની દાળ આવે એ પણ નાખી શકો છો। હવે આપણે આને 3 થી 4 ચોખ્ખા પાણીથી આપણે ધોઈ લેશું। મિત્રો, આવી રીતે મેં 3 થી 4 પાણી સરસ ચોખ્ખા પાણીથી ધોઈ નાખેલી છે। હવે આપણે આને બોઇલ કરી લેશું। મિત્રો, દાળને બોઇલ કરવા માટે મેં આ કુકર લીધેલું છે અને આપણે ગેસને ચાલુ કરીશું। બોઇલ કરવામાં મિત્રો આપણે આ 1 ચમચી ઘીને એમાં જવા દઈશું। બોઇલ કરવામાં ઘી નાખી આનો ટેસ્ટ બહુ સરસ દાળ ફ્રાયમાં આવે છે। હવે આપણે આ ઘીને થોડું ગરમ થવા દઈશું અને એમાં આપણે અડધી ચમચી નિમકને જવા દઈશું, અડધી ચમચી હળદર જવા દઈશું। હળદર આપણે આ ઘીમાં નાખી દઈએ એટલે આનો કલર સરસ આપણી દાળમાં આવી જશે। હવે આવી રીતે મિક્સ કરી દઈશું। ને હવે આપણે આ દાળને એમાં જવા દઈશું। ને આવી રીતે ઘીમાં સરસ એને 1-8 મિનિટ માટે શેકી લેશું। એટલે આપણે આવી રીતે દાળને બોઇલ કરીશું તો એકદમ ટેસ્ટ મસ્ત આવે। ઘીનો ટેસ્ટ આમાં બહુ સરસ આવી જાય છે। આવી રીતે 1-8 મિનિટ માટે શેકી લીધેલી છે। હવે આપણે આમાં 1 કપ દાળ લીધેલી છે એટલે આપણે 2 કપ પાણી નાખીશું। અને હવે આપણે આને કુકરને બંધ કરી દઈશું। હવે આને આપણે 4 થી 5 વિસલ કરવાની છે, જ્યાં સુધી આપણી દાળ ના બફાય ત્યાં સુધી આપણે હવે આને વિસલ કરી લેશું। હાઈ ફ્લેમ ઉપર જ આને આપણે બોઇલ કરવાની છે। હવે મિત્રો, આપણે આ રાઈસ લીધેલા છે જીરા રાઈસ બનાવવા માટે। આને મેં 10 થી 15 મિનિટ પહેલાં આને ગરમ પાણીમાં મેં પલાળી લીધેલા હતા। આપણે કોઈ પણ રાઈસ જ્યારે બનાવીએ ત્યારે એને 10 થી 15 મિનિટ પહેલાં પલાળી દેવાના, એટલે જેથી સરસ આપણા એકદમ સરસ છૂટા આપણા ભાત થશે। અને મિત્રો, હવે આપણે આને પણ આપણા રાઈસને પણ બોઇલ કરી લેશું। આપણે કોઈ પણ બાસમતી ચોખા જ આપણે આમાં લેવાના છે। મિત્રો, આ ભાતને બોઇલ કરવા માટે મેં પાણી પહેલેથી ગરમ મૂકી દીધેલું છે। એમાં આપણે થોડું નિમક નાખી દઈશું અને 1 લીંબુનો રસ એમાં જવા દઈશું, જેથી આપણા ભાત સરસ એકદમ છૂટા થશે। અને પાણી હંમેશા ગરમ થવા દેવું, પછી જ આપણે એમાં આપણા ભાતને જવા દેવાના। એક્સ્ટ્રા પાણી હતું એ મેં બધું કાઢી લીધેલું છે અને ભાતને આમાં જવા દેશું। અને એમાં વચ્ચે વચ્ચે આવી રીતે આપણે ચમચાને ફેરવી લેવાનો છે। હવે આપણે આ ભાતને પણ થવા દેશું। મિત્રો, હવે આપણે આ ભાતને જોઈ લેશું। મિત્રો, આપણા ભાત એકદમ સરસ થઈ ગયા છે।
હવે આપણે આ ગેસને બંધ કરી દીધેલો છે. હવે આપણે આ ભાતને એક ચાળણીમાં કાઢી લેશું. મિત્રો હવે આપણે આ ચાળણીમાં ભાતને લઈ લેશું. નીચે એક તપેલી રાખેલી છે. આવી રીતે ભાતને લઈ લેશું. મિત્રો આવી રીતે મેં બધા ભાતને કાઢી લીધેલા છે. હવે આમાં થોડું ઠંડુ પાણી આપણે જવા દેશું, જેથી એકદમ સરસ આપણા ભાત છૂટા થઈ જાય આવી રીતે. અને નહીતર વધારે કૂક થઈ જશે આવી રીતે. હવે આપણે આને 10 થી 15 મિનિટ રહેવા દેશું. તો મિત્રો હવે આપણે આ જીરા રાઈસ માટે તેલ ગરમ મૂકી દીધેલું છે. તો હવે આપણે એમાં સૌથી પહેલાં આ 2 ચમચી જીરું જવા દેશું. જીરુંને સારી રીતે તેલમાં સરસ થવા દેવાનું છે. અને એક આ તજનો ટુકડો થવા દઉં છું. 3 લવિંગને જવા દઉં છું. અને આવી રીતે સારી રીતે જીરું થોડું આપણે બ્રાઉન ઉપર થવા દઈશું. જીરાનો સરસ કલર આવવા દેવાનો, જેથી આપણા જીરા રાઈસમાં સરસ તેલનો અને આ તજ અને લવિંગનો ટેસ્ટ સરસ આવી જાય અને બિલકુલ રેસ્ટોરન્ટ જેવા જીરા રાઈસ તૈયાર થઈ જશે. હવે મિત્રો જીરું પણ સરસ થઈ ગયું છે અને હવે આપણે આ રાઈસને એમાં જવા દઈશું. મસ્ત સુગંધ આવી ગઈ છે. હવે મિત્રો આવી રીતે ચીલાની મદદથી આપણે સરસ મિક્સ કરી લેશું, જેથી આપણો આ રાઈસનો દાણો ભાંગે નહીં. હવે આપણે આમાં નિમક બોઇલ કર્યું ત્યારે નાખ્યું છે. પછી આપણે ટેસ્ટ પ્રમાણે નિમક નાખી શકીએ છીએ આવી રીતે. હવે આપણે આ પેનને નીચે લઈ લેશું. હવે આવી રીતે આપણે આમાં પેનમાં રહેવા દેશું અને ઉપરથી થોડા લીલા ધાણાને જવા દેશું. તો બિલકુલ આ આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ રાઈસ જીરા રાઈસ તૈયાર થઈ ગયા છે. મિત્રો આપણે જીરા રાઈસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે આ દાળ ફ્રાયની દાળ બાફેલી છે એને જોઈ લેશું. મિત્રો સરસ આપણી દાળ બફાઈ ગઈ છે. હવે આપણે એક આ તપેલીમાં કાઢી લેશું. મિત્રો હવે આપણે આ દાળ ફ્રાયનો વઘાર કરી લેશું. તો એમાં સૌથી પહેલાં 1 ચમચી જીરું નાખીશું, અડધી ચમચી રાઈ નાખીશું. અને આપણે આ દાળ ફ્રાયનો વઘાર આપણે ઘીથી કરવાનો છે. મેં 1.5 ચમચી ઘી લીધેલું છે. અને દાળ ફ્રાયનો રેસ્ટોરન્ટ જેવો સ્વાદ ટેસ્ટ માટે આપણે ઘીથી આપણે આને વઘાર કરવાનો છે. પછી આપણે જેટલી દાળ કરી હોય એ પ્રમાણે આપણે ઘી લેવાનું છે વઘાર માટેનું. અડધી ચમચી હિંગ જવા દેશું. 1 ઇંચ આદુને મેં છીણી લીધેલું છે એને જવા દેશું. આટલી 4 થી 5 કળી લસણની મેં નાની નાની આવી રીતે બારીક સુધારી લીધેલું છે, એને પણ એમાં જવા દેશું. એક લીલું મરચું લીધેલું છે. તમારે વધારે તીખી ખાવી હોય તો વધારે તીખું લીલું મરચું નાખી દેવાનું. એને આવી રીતે સરસ થવા દેશું. થોડી વાર આવી રીતે ઘીમાં રહેવા દેશું. એકાદ મિનિટ માટે આવી રીતે કરી લેવાનું છે. દાળ ફ્રાયમાં ઘીનો વઘાર કરો એટલે એકદમ મસ્ત રેસ્ટોરન્ટ જેવી આપણી દાળ ફ્રાય તૈયાર થઈ જાય છે. હવે એમાં અમે એક મીડિયમ ડુંગળી ચોપ કરી લીધેલી છે એને જવા દેશું. એ જલ્દીથી નાની એકદમ ચોપ કરેલ છે એટલે જલ્દીથી સરસ થઈ જશે. એમાં થોડી આને બ્રાઉન ઉપર થવા દેશું. એકાદ મિનિટ માટે આવી રીતે થવા દેવાનું.
આવી રીતે મિત્રો બનાવશું એટલે બિલકુલ રેસ્ટોરન્ટ જેવી દાળ ફ્રાય બનશે, ખાવામાં ખૂબ ટેસ્ટફુલ બનશે. અને આપણે દાળ ફ્રાયમાં લસણ અને આદુનો જ વઘાર કરવાનો છે. આવી રીતે એને એમાં થવા દઈશું. સરસ થોડી આવી રીતે સોફ્ટ થઈ જાય એટલે હવે આપણે એમાં આવી રીતે ટામેટાને પણ મેં ચોપ કરી લીધેલું છે, એને પણ એમાં આવી રીતે થવા દઈશું. હવે આપણે આમાંથી ઘી છૂટું પડવા માંડ્યું છે. આપણા ગ્રેવીમાંથી સરસ આપણો વઘાર આમાં બધુંમાંથી ઘી છૂટું પાડવા માંડ્યું એટલે સરસ થઈ ગયું આપણે સોફ્ટ. હવે મિત્રો એમાં થોડું નિમક નાખું છું. નિમક તમારે જોઈને નાખવાનું છે. તમે દાળ બાફી ત્યારે પણ નાખેલું છે અને આપણે જીરા રાઈસ બનાવી એમાં પણ નિમક નાખેલું છે. આ અડધી ચમચી હળદરને જવા દેશું. 1 ચમચી લાલ મરચું પાવડર જવા દેશું. અડધી ચમચી ગરમ મસાલાને જવા દેશું અને બધું મિક્સ કરી લેશું. એકદમ સરસ આપણો દાળ ફ્રાયના વઘારનો કલર આવી ગયો છે અને સુગંધ પણ એકદમ મસ્ત આવે છે. આપણે લસણ અને ડુંગળીનો વઘાર કરેલ છે એટલે ટેસ્ટ બહુ મસ્ત આવે આનો. હવે આપણે આ જે બોઇલ કરેલી દાળ છે એને એમાં જવા દેશું અને આવી રીતે મિક્સ કરી દેશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલી મસ્ત આપણી દાળ ફ્રાય તૈયાર થઈ ગઈ છે. બિલકુલ રેસ્ટોરન્ટ જેવો દાળનો કલર આવી ગયો છે. મિત્રો હવે બોઇલ કરેલી દાળ જેમાં નાખેલી હતી એમાંથી હું પાણી નાખીને એમાં જવા દઉં છું થોડું. હવે 1 મિનિટ 2 મિનિટ માટે આવી રીતે આમાં થવા દેશું. આમાં તમે લીંબુનો રસ પણ નાખી શકો છો. હું 1 લીંબુના રસને એમાં જવા દઉં છું. મિત્રો આમાં થોડી આટલી કસૂરી મેથીને પણ જવા દઉં છું. કસૂરી મેથીનો બહુ મસ્ત આમાં ટેસ્ટ આવે છે અને લાસ્ટમાં લીલા ધાણા જવા દઉં છું. હવે સરસ મિક્સ કરી લેવાનું છે બધું. તો મિત્રો આપણી આ દાળ ફ્રાય તૈયાર થઈ ગઈ છે. તો હવે ગેસને બંધ કરી દેશું. મિત્રો આપણે આ પ્લેન દાળ ફ્રાય તૈયાર થઈ ગઈ છે. હવે આપણે હજી આને આપણે એક વઘાર કરીશું. મિત્રો હવે આપણે પ્લેન દાળ ફ્રાય ખાવી હોય તો આવી રીતે ખાવાની છે. અને મિત્રો હવે આપણે આને નીચે લઈ લેશું. મિત્રો હવે આપણે આ બાઉલમાં આપણી દાળ ફ્રાયને લઈ લેશું. મિત્રો આ બાઉલમાં મેં દાળ ફ્રાય લઈ લીધેલી છે અને આપણે હજી એક વઘાર આપણે એમાં કરીશું વધારે ટેસ્ટફુલ ખાવા માટે. તો મિત્રો વઘાર માટે મેં 1 ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે એમાં આ થોડી લસણની નાની જે બારીક સુધારેલ છે એને એમાં જવા દેશું. લસણ કકડી જશે એટલે બહુ ટેસ્ટ સરસ આવે. આ લાલ મરચું સૂકું લાલ મરચું છે એને એમાં જવા દેશું.
થોડી હિંગ જવા દેશું અને થોડું લાલ મરચું પાવડરને જવા દેશું. હવે આપણે આ વઘારને આપણી દાળ ફ્રાયમાં જવા દઈશું. આપણે આ દાળ ફ્રાયમાં આપણે આ વઘારને જવા દઈશું. તો મિત્રો હવે આપણે આ દાળ ફ્રાય તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને જીરા રાઈસ સાથે સર્વ કરીશું. મિત્રો આવી રીતે આ જીરા રાઈસ અને દાળ ફ્રાય આપણે તૈયાર કરી લીધેલા છે. તો મિત્રો આજે આ જીરા રાઈસ અને દાળ ફ્રાયની રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને તમે દાળ ફ્રાય કેટલી દાળથી બનાવો છો એ પણ મને જરૂરથી જણાવજો. અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.